Good morning, all of you. Good morning. Good morning, ma'am. Good morning, ma'am. Good morning, all of you. Good morning. Okay. In the previous lecture, we already discussed about the mass transfer and mass diffusion, right? Hello, everyone, remember or not? Yes, ma'am. Yes, ma'am. Am I audible? Yes, ma'am. Yes, ma'am. Hey, 5 minutes, sir. 5 minutes, wait, karo. Bas, fine, tu kem chhe.
છે ને એમનો નંબર. ચિરાગ મેમ પ્રિન્ટ કાઢી લાવે પછી લાય સાઈન કરાવો. ઓકે ઓકે ફાઈન. ગુડ મોર્નિંગ એવરીવન, આઈ એમ બેક. ઓકે, ઇન ધ પ્રિવિયસ લેક્ચર વી ઓલરેડી ડિસ્કસ્ડ અબાઉટ ધી ટર્મિનોલોજી ઓફ ધી મટીરિયોલોજી એન્ડ વી ઓલરેડી ડિસ્કસ્ડ મટીરિયોલોજી, ડાઉન વિન્ડ, માસ ડિફ્યુઝન એન્ડ માસ ટ્રાન્સફર, રાઈટ? એવરીવન રિમેમ્બર? યસ મેમ. હેલો ફેની, આર યુ ધેર ફેની? હેલો. યસ મેમ. યસ મેમ. કેન યુ ટેલ મી વોટ ઇઝ, કેન યુ પ્લીઝ ડિફાઇન મટીરિયોલોજી? યસ મેમ. It is the scientific study of atmosphere and atmospheric phenomena including weather and climate. Okay, weather and climate change. Okay, now what is the meaning of the weather? Hard. Yes ma'am. What is the meaning of the weather? Weather can be can define as daily or seasonal data of environmental changes taking place. Okay, fine. What is downwind, Parita? Parita, are you there? Define the downwind. Parita? Yes, ma'am. Yes, what is the meaning of the downwind? Downwind means a direction from which wind is blowing. Okay, can you give me any example? Parita? Yes, ma'am. Yes, can you give any example of a downwind? Some statement related? Yes. If we say that the downwind is north, it means the wind is blow from the north to south side. Okay, okay, very good. Okay, Darshan, what is the mass diffusion? Darshan, are you there? Hello? Vishal? Vishal? Amisha? Okay. Lecture one of them, ma'am. Okay. Gata? Gata, can you explain me what is the meaning of mass transfer and mass diffusion? Mass transfer આપણે એને કહીએ છીએ કે જ્યાં છે ને એર, મતલબ એરની જે હોય ને ડેન્સિટી, મતલબ સોરી એર મોલિક્યુલ્સ હોય ને એ ટ્રાન્સફર થાય ફ્રોમ વન પ્લેસ ટુ અનધર, ધેટ ઇઝ માસ ટ્રાન્સફર. એન્ડ માસ ડિફ્યુઝન, યસ ડિફ્યુઝન મીન્સ આપણે કોઈ, મતલબ આપણે ઇફ વી રિલીઝ સમ ગેસ ઇન એટમોસ્ફિયર, દેટ ગેસ વિલ બી ડિફ્યુઝ ઇક્વલી ઇન ઓલ ઓવર ધ એન્વાયરમેન્ટ, મતલબ જે આખા એટમોસ્ફિયરમાં ઇક્વલી ડિસ્ટ્રીબ્યુટ થઈ જશે, જ્યાં લગી જઈ શકે ને ત્યાં લગી. સો દેટ ડિફ્યુઝન. યસ. Basically, mass diffusion is related with the random motion of molecules, right? Random motion is nothing but the Brownian motion. Yes, exactly, is the Brownian motion. Okay, થોડુંક લખાવી દઉં એ બંનેની ડેફિનેશન મેં બાકી રાખી હતી, બીકોઝ ઓફ તમારે ફિગર ડ્રો કરવાની હતી એમાં, એટલા માટે, રાઈટ? સૌથી પહેલા લખો માસ ટ્રાન્સફર. ધ ટર્મ માસ ટ્રાન્સફર, ધ ટર્મ માસ ટ્રાન્સફર રિફર્સ to the transport of a mass from one place to
another place due to driving force. Mass transfer occurs. Mass transfer occurs along with a chemical reaction full stop. Next point, there are many different chemical processes. Sikko maru sign kar lijiye na aldino se kai maru there are many different chemical processes in which mass transfer occur as follows. First lakho absorption, evaporation, drying, precipitation, okay, distillation, and filtration. Niche example karine lakho. Evaporation of water is a example repeat karo evaporation of water is a conversion of liquid water into steam. Full stop. Now mass diffusion. Emma, wo figure share karu chu ek beaker ma je water ni che evi figure share karu chu. બતાવી જ કીધું.
yes ma'am. Yes ma'am. Yes, yes. Simple આવી રીતે draw કરજો. એક જ beaker માં બતાવવું હોય અને નહીં ખબર પડે પણ ચારે ચાર draw કરવા જ પડશે. Done everyone? Hello? Yes ma'am. Okay. Pita pata ne draw thai kai chhe ne? Yes ma'am. Yes ma'am. Ubino, yes, 1 minute. Ma'am, thank you. Thai, kone network issues kone chhe? Amisha, okay. It's okay, Amisha, vandu nahi. Done, ma'am? Okay, yes, ma'am. Yes, ma'am. મુમેન્ટ ઓફ માસ ડિફ્યુઝનમાં લખજો. ઇટ ઇઝ ડિફાઇન્ડ એઝ, નોટ ધ મુમેન્ટ બટ એવી રીતે સ્ટાર્ટ કરજો. ઇટ ઇઝ ડિફાઇન્ડ એઝ મુમેન્ટ ઓફ અ ગેસ ફ્રોમ એન એરિયા ઓફ high concentration to an area of low concentration through the air full stop. Next point, in other words, the molecules
through the molecules move through the concentration gradient. Okay, done. Now we'll move to another terminologies or another definitions. Madam, avaaz clear samajh rahi hai? Cut nahi na tumne voice? No ma'am, clear. Kya ye clear samajh rahi hai batane? Yes ma'am. Yes ma'am. Yes ma'am. Our next terminology is advection. Advection no spelling. Advection. What is the meaning of the advection? So, advection is the term, or we can say it is refers to the horizontal transport of some property of the atmosphere. For example, aapnu atmosphere che. Atmosphere માં ઘણી બધી એની પ્રોપર્ટીઝ છે. ફોર એક્ઝામ્પલ, ટેમ્પરેચર, હ્યુમિડિટી, પ્રેસિપિટેશન, ઘણી બધી પ્રોપર્ટીઝ એટમોસ્ફિયરની છે કે જેમાં ઓલરેડી કંઈક ચેન્જીસ થતા હોય, તો આ બધી પ્રોપર્ટીઝમાં ચેન્જીસ થતા હોય છે. ફોર એક્ઝામ્પલ, આ એક કોઈક એક સરફેસ છે, એ સરફેસ ઉપરથી કોઈક એક પાર્ટિકલ્સ આપણો રિલીઝ થયો છે, એનું કંઈક ટેમ્પરેચર જુદું છે, એનું પ્રેશર જુદું છે, એની હ્યુમિડિટી જુદી છે, કાંઈ પણ જુદું છે, તો આ પાર્ટિકલ્સમાં અહીંયા જે આપણા પાર્ટિકલ્સ છે એમાં જેટલા પણ કંઈક મોલેક્યુલ્સ જે પણ કંઈક પ્રેઝન્ટ છે, તો એનું કઈ રીતનું ટ્રાન્સપોર્ટેશન થતું હોય છે, તો એ હોરિઝોન્ટલ ડાયરેક્શનમાં એનું ટ્રાન્સપોર્ટેશન થતું હોય છે. વર્ટિકલ એટલે વર્ટિકલ, કે વર્ટિકલમાં અપર વિન્ડ પણ આવે કે ડાઉનવર્ડ વિન્ડ પણ આવે, તો અપર ડાયરેક્શન કે ડાઉનવર્ડ ડાયરેક્શનમાં એનું મૂવમેન્ટ નથી થતી, એનું ટ્રાન્સપોર્ટેશન નથી થતું. કઈ રીતનું ટ્રાન્સપોર્ટેશન થાય છે? તો હોરિઝોન્ટલ મોશનમાં જ એનું ટ્રાન્સપોર્ટેશન થાય છે. ધેટ ઇઝ ધી એડવેક્શન. એડવેક્શન મીન્સ હોરિઝોન્ટલ ટ્રાન્સપોર્ટ ઓફ atmospheric properties such as the heat in terms of the temperature, such as the humidity, pressure, precipitations, આ બધાનું horizontal motion માં transportation થાય છે, that is the advection. ખબર પડે છે બધાને? Hello? Yes ma'am. Yes ma'am. Yes ma'am. ખબર પડે છે ને? Okay. ધી એટમોસ્ફિયરિક પ્રોપર્ટી મેં જે કીધી કે હીટ છે, હ્યુમિડિટી છે, સેલિનિટી હોઈ શકે, મોઇસ્ચર હોઈ શકે, પોલ્યુટન્સનું ટ્રાન્સપોર્ટેશન હોઈ શકે, ધીસ આર ધી નથિંગ બટ ધી મટીરિયોલોજિકલ પેરામીટર્સ. આને આપણે એટમોસ્ફિયરિક પ્રોપર્ટીઝ પણ કહી શકીએ છીએ અને મટીરિયોલોજિકલ પેરામીટર્સ પણ કહી શકીએ છીએ, ધ પ્રાઇમરી પેરામીટર્સ ઓર ધી સેકન્ડરી પેરામીટર્સ. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ ધી એડવેક્શન. હોરિઝોન્ટલ ટ્રાન્સપોર્ટેશન આવે, ધેટ મીન્સ સમજી જવાનું કે ઇટ ઇઝ ધી એડવેક્શન. ઓકે, નાઉ એનાથી ઓપોઝિટ વાત કરીએ તો ઓપોઝિટમાં શું આવે છે કે વર્ટિકલ ટ્રાન્સપોર્ટ ઓફ ધી એટમોસ્ફિયરિક પ્રોપર્ટી. વર્ટિકલ ટ્રાન્સપોર્ટ એટલે આપણે જોઈએ કે આ બધું આપણે જોયું કે અહીંયા આપણું એટમોસ્ફિયર છે આવી રીતનું, અને કોઈક આપણી અહીંયા એક સરફેસ છે, અને આ સરફેસ ઉપરથી આપણું હોરિઝોન્ટલ ટ્રાન્સપોર્ટેશન થઈ રહ્યું છે, કાં તો અપર ડાયરેક્શનમાં કાં તો ડાઉનવર્ડ ડાયરેક્શનમાં. જનરલી
અપવર્ડ ડાયરેક્શનમાં વધારે ટ્રાન્સપોર્ટેશન થાય છે કમ્પેર્ડ ટુ ધી ડાઉનવર્ડ ડાયરેક્શન. ઇટ ડિપેન્ડ્સ ઓન ધી સરાઉન્ડિંગ ટેમ્પરેચર એન્ડ ડિપેન્ડ્સ ઓન ધી ઓબ્જેક્ટનું તમારું શું ટેમ્પરેચર છે, કે કોઈ સબસ્ટન્સનું તમારું શું ટેમ્પરેચર છે, કે મોલિક્યુલ્સનું શું ટેમ્પરેચર છે. તો એના બેઝ ઉપર ડિસાઇડ થતું હોય છે કે વર્ટિકલ મોશન વધારે થાય છે, અરે વર્ટિકલ એટલે અપવર્ડ ડાયરેક્શનમાં વધારે થાય છે કે ડાઉનવર્ડ ડાયરેક્શનમાં વધારે થાય છે. બટ જ્યારે પણ આપણે એવી વાત કરીએ કે અવર એટમોસ્ફિયરિક પ્રોપર્ટીનું વર્ટિકલ મોશન થઈ રહ્યું છે, વેધર ઇટ ઇઝ ઇન અપર ડાયરેક્શન ઓર વેધર ઇટ ઇઝ ઇન ડાયગોનલ ડાયરેક્શન, તો ઇટ્સ ઓલ અબાઉટ ધી કન્વેક્શન. લખો છો હું, કન્વેક્શન એટલે શું? Convection, it is the it is the horizontal vertical transport of atmospheric property, or we can say meteorological parameters. So that is the convection, and it is the opposite of advection. It is very much related with dispersion of the pollutants and diffusion of the pollutants. તમને કઈ ડાયરેક્શનમાં જઈ રહ્યું છે, કઈ ડાયરેક્શનમાં એટલે નોર્થ ડાયરેક્શનમાં જઈ રહ્યું છે, વેસ્ટ ડાયરેક્શનમાં જઈ રહ્યું છે, કઈ રીતે એ મોશનમાં છે, વર્ટિકલ મોશનમાં છે, હોરિઝોન્ટલ મોશનમાં છે. અગર વર્ટિકલ મોશનમાં હશે તો ડેફિનેટલી એ ટ્રાવેલ થયા કરશે અને હોરિઝોન્ટલ મોશનમાં હશે તો કોઈક જગ્યાએ ક્યાંક એનો એન્ડ આવશે અને મિક્સિંગ થઈ જશે, તો જલ્દી કિલોમીટર કેટલા એટલે નજીકના ડિસ્ટન્સ ઉપર કંઈક પોલ્યુટન્સનું મિક્સિંગ થઈ જશે. ડાઉનવર્ડ ડાયરેક્શન હશે તો ગ્રાઉન્ડ લેવલ પોલ્યુશન વધી જશે, અપવર્ડ ડાયરેક્શન હશે તો ડેફિનેટલી એટમોસ્ફિયરમાં ટ્રાવેલ કર્યા જ કરશે. તો આ બધી વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે મિટીરિયોલોજીકલ પેરામીટરને સમજવા માટે. લેપ્સ રેટ, સ્ટેબિલિટી કન્ડિશન, મેક્ઝિમમ મિક્સિંગ ડેપ્થ, પ્લુમ બિહેવિયર, સોલર રેડિએશન, રિફ્લેક્શન કેટલું થાય છે, રેડિએશન કેટલું થાય, એના માટે this is the important terminology. Clear everyone? Hello? Yes ma'am. Okay. Yes, ma'am. Yes, another terminology is the dispersion. Dispersion એટલે શું? કોઈને આઈડિયા છે? What is the meaning of the dispersion? કોઈ કહી શકે dispersion એટલે શું? મેમ આપણે ધારો કે એરોસોલ હોય રેડી, તો આપણે એરમાં આપણે જે વોટરના ડ્રોપલેટ્સ હોય એનું થયેલું એને કહેવાય ડિસ્પર્ઝન થયેલું હોય. એટલે હું પર્ટિક્યુલરલી એવું જ કહું છું કે ડિસ્પર્ઝન એટલે શું, ડિસ્પર્સ મીન્સ વોટ, શું ડિસ્પર્સ એટલે શું, શેનો ડિસ્પર્ઝન થવું જોઈએ. ડિસ્પર્ઝન્સ તો ઘણા બધાનું હોઈ શકે. ડિસ્પર્સ વોટરમાં પણ ડિસ્પર્ઝન થઈ શકે અમુક સબસ્ટન્સનું, એરમાં પણ થઈ શકે, સોલિડમાં પણ થઈ શકે, લેન્ડમાં પણ થઈ શકે, સોઇલમાં પણ થઈ શકે. વોટ ઇઝ ધ મીનિંગ ઓફ ધ ડિસ્પર્ઝન? ડિસ્પર્ઝન એટલે શું કહો, કોઈ આઈડિયા કરો ડિસ્પર્ઝન એટલે. મેમ કોઈ પણ ટુ ફેઝનું મિક્સિંગ એને ડિસ્પર્ઝન કહેવાય, અને પાછા બે કોઈ પણ ટુ ફેઝ હોય એનું મિક્સિંગ, અને બે પાછા ઇન્ડિવિડ્યુઅલ અલગ અલગ રહેતા હોય, મિક્સિંગ થયું હોય પણ અલગ રહેતા હોય એને ડિસ્પર્ઝન કહેવાય. ઓકે ફાઇન, અત્યારે તમે લોકોએ જોયું, મેં તમને ડિફ્યુઝન ને ફિગર ડ્રો કરાવડાય, તો ડિસ્ટ્રિબ્યુશન ઓફ પાર્ટિકલ્સ. સોરી ગરવિત, કેન યુ પ્લીઝ રિપીટ ઇટ? ધ એક્શન ઓર પ્રોસેસ ઓફ ડિસ્ટ્રિબ્યુટિંગ થિંગ્સ. Perfect, absolutely right. It is the distributing the things, distributing of the substance, distributing of the spreading of the substance, distribution of the substance kai direction ma thai che, kya be ma thai che, we doesn't know. But in the simple language or in the simple funda, we can say that it is a distribution of some substances, some objects, some molecules
કઈ પણ તમારું કમ્પોનન્ટ કયું પણ છે, કયા મીડિયમમાં થાય છે, એર મીડિયમ છે, વોટર મીડિયમ છે, ગેસ મીડિયમ છે, વી ડોન્ટ નો, બટ ઇટ ઇઝ નથિંગ બટ ધ ડિસ્ટ્રીબ્યુશન. ડિસ્પર્ઝન એટલે તમારું ડિસ્ટ્રીબ્યુશન થઈ રહ્યું છે, જેવી રીતે મેં અત્યારે તમને લોકોને ફિગર બતાવી ડિફ્યુઝનની. તો મીડિયમ તમારું શું છે? વોટર. બટ કયા વેમાં એ ડિસ્પર્સ થઈ રહ્યું છે? તમે લોકો સિમ્પલ ડાઈ, આમાં ડાઈ જ નાખેલી છે, કલર તમે લોકો નાખો છો, તો કેવી રીતે એ આખા સોલ્યુશન, બલ્ક સોલ્યુશનનો સ્પ્રેડ આઉટ થઈ રહ્યો છે? તો ઇટ ઇઝ નથિંગ બટ ધ ડિસ્પર્ઝન. ડિસ્પર્ઝન ઇટ કેન બી હોરિઝોન્ટલ, ઇટ કેન બી વર્ટિકલ, કોઈ પણ ટાઈપનો ડિસ્પર્ઝન થઈ શકે છે. વર્ટિકલ મોશનમાં પણ ડિસ્પર્ઝન થઈ રહી થઈ શકે છે, હોરિઝોન્ટલ મોશનમાં પણ થઈ શકે છે, હોરિઝોન્ટલ ટ્રાન્સપોર્ટેશન પણ હોઈ શકે, વર્ટિકલ ટ્રાન્સપોર્ટેશન પણ હોઈ શકે, અપર ડાયરેક્શનમાં પણ હોઈ શકે, ડાઉનવર્ડ ડાયરેક્શનમાં પણ હોઈ શકે છે. ડિસ્પર્ઝન એટલે તમારું ડિસ્ટ્રીબ્યુશન થઈ રહ્યું છે, અને ધીમે ધીમે ડિસ્ટ્રીબ્યુશન થઈને એ મિક્સિંગ પ્રોસેસને લીડ કરી રહ્યું છે. ડેફિનેટલી ડિસ્ટ્રીબ્યુશન થવાનું છે, તો એક હાયર પાર્ટિકલ્સ છે, એક લોઅર પાર્ટિકલ્સ છે. એક પાર્ટિકલ્સનું ટેમ્પરેચર વધારે છે, બીજા પાર્ટિકલ્સનું ટેમ્પરેચર ઓછું છે. એક પાર્ટિકલનું કોન્સન્ટ્રેશન વધારે છે, બીજાનું ઓછું છે. તો એ ધીમે ધીમે તમારા મીડિયમમાં સ્પ્રેડ આઉટ થઈ રહ્યા છે અને મિક્સિંગ પ્રોસેસ કરે છે. મિક્સિંગ એટલે ડાયલ્યુશન કરતા જાય છે. કારણ કે અત્યારે આપણે એરના ટર્મ્સમાં વાત કરીએ તો એટમોસ્ફિયર તો હ્યુજ એટમોસ્ફિયર છે. જે તમારું પ્લુમ બહાર નીકળ્યું, પ્લુમ એટલે સ્ટેકમાંથી જે તમારો જે માસ બહાર નીકળ્યો છે, અલોંગ વિથ ધી ગેસીસ, અલોંગ વિથ ધ પાર્ટિક્યુલેટ મેટર. તો પાર્ટિક્યુલેટ મેટર પ્રેઝન્ટ હશે તો એ શું હશે? તો બાય ગ્રેવિટી ફોર્સ સીધા ગ્રાઉન્ડ લેવલ પર આવી જશે. પણ જે તમારો ગેસ હશે કે જેની ડેન્સિટી ઓછી છે, તો એ તો ડેફિનેટલી લિફ્ટ કરાવવાનું છે. પાર્ટિકલ્સ પણ તરત ને તરત જ ગ્રાઉન્ડ લેવલ પર નહીં આવી જાય, કોઈક મોશન હજી એટમોસ્ફિયરમાં રહેશે. કારણ કે સરાઉન્ડિંગનું ટેમ્પરેચર એ ઓછું છે તમારા પ્લુમના ટેમ્પરેચર કરતાં. જ્યારે પણ તમારું પ્લુમ કે તમારો ગેસ જે સ્ટેકમાંથી બહાર નીકળે છે, એનું ટેમ્પરેચર અરાઉન્ડ 80 ડિગ્રી સેલ્સિયસ, 90 ડિગ્રી સેલ્સિયસ, 100 ડિગ્રી સેલ્સિયસ હોય, અને સરાઉન્ડિંગનું આપણે નોર્મલ ટેમ્પરેચર કેટલું હોઈ શકે? તો એ તો 25 હોઈ શકે, 28 હોઈ શકે, 15 હોઈ શકે. કમ્પેર ટુ ધી સીઝન, સીઝન વાઇઝ તમારું સરાઉન્ડિંગનું ટેમ્પરેચર ચેન્જ થતું જાય છે. તો ડેફિનેટલી જે ટેમ્પરેચર વધારે છે, તો એની ડેન્સિટી, એ માસની ડેન્સિટી ઓછી હોવાની છે, તો એ ડેફિનેટલી લિફ્ટ કરવાનું છે. કોઈક વાર એવું પણ લિફ્ટ કરતું જશે એટલે કરતું જશે, તો કોઈક જે કંઈ એવું પણ થઈ જશે કે સરાઉન્ડિંગનું ટેમ્પરેચર વધી ગયું છે અને તમારા માસનું ટેમ્પરેચર ઘટી ગયું છે, તો એ પાછું નીચે સિંક થતું જશે. કોઈ પણ સિચ્યુએશન આવી શકે છે જ્યારે તમારો માસ સ્ટેકમાંથી બહાર નીકળી જાય ત્યારે. કોઈ પણ ડાયરેક્શનમાં એનું ડિસ્ટ્રીબ્યુશન થઈ શકે એમ છે, કંઈ પણ રીતે એનું ડિસ્ટ્રીબ્યુશન થઈ શકે એમ છે. ભલે ને પછી વોટર વેપર હોય, મોઇસ્ચર હોય, હીટ હોય, કંઈ પણ વસ્તુ હોઈ શકે એમ છે, પોલ્યુટન્સ હોય, ગેસીસ હોય, કોઈ પણ વસ્તુ હોય, તો એનું ડિસ્ટ્રીબ્યુશન કોઈ પણ ડાયરેક્શનમાં થાય, દેટ ઇઝ ડિસ્પર્ઝન. ઇટ ઇઝ નથિંગ બટ ધી ડિસ્પર્ઝન. ડિસ્પર્ઝન હોરિઝોન્ટલ હોય, વર્ટિકલ હોય, અપર્ડ હોય, ડાઉનવર્ડ હોય, એન્ડ ઇટ કેન બી એનીથિંગ. ક્લિયર એવરીવન? યસ મેમ. હેલો. યસ મેમ. ખબર પડે છે ને બધાને? ઓકે. યસ મેમ. યસ મેમ. ટર્મિનોલોજી ઇઝ અલ્બેડો. હું સ્પેલિંગ લખું છું સ્ક્રીન શેર કરીને, અને એક સ્ક્રીન પણ તમે લોકોને શેર કરીશ. અલ્બેડો, વેરી યુનિક ટર્મિનોલોજી, બટ ઇટ ઇઝ વેરી ઇઝી. અલ્બેડો દેખાય છે ને બધાને? યસ મેમ. Yes, so, what is the meaning of the albedo? Albedo એટલે શું? Basic amount of energy. Technical definition કહું છું, પછી આપણે ધીમે ધીમે સિમ્પલ લેંગ્વેજમાં એને સમજતા જઈએ છીએ. પહેલા ટેકનિકલ ડેફિનેશન કહું છું. તો અમાઉન્ટ ઓફ એનર્જી
that is reflected by the surface is determined by reflectivity of the surface. The amount of energy which is reflected by the surface. Amount of energy which is reflected by the surface. For example, આપણે જોઈએ કે sun છે અને sun માંથી here is your sun અને અહીંયા તમારી surface છે, right? કેટલી radiations lights આવી અને કેટલી reflect થઈ છે without absorbing. આ તમારી સરફેસ છે તો સરફેસ ઉપર તો ડેફિનેટલી તમારું જેટલું પણ રેડિયેશન આવ્યું તો એ થોડીક વસ્તુ તો એબ્સોર્બ થવાની જ છે. ડિપેન્ડિંગ ઓન ધી સરફેસ, કેવી ટાઈપની તમારી સરફેસ છે તો એ સરફેસ ઉપરથી તમારું રેડિયેશન એબ્સોર્બ થશે, અને જો એ એબ્સોર્બ નહીં થાય અને રિફ્લેક્ટ થઈ ગયું છે તો રિફ્લેક્ટ કેટલા પર્સન્ટ થયું છે અને એબ્સોર્બ કેટલા પર્સન્ટ થયું છે. જો એ એબ્સોર્બ થઈ ગયું તો સપોઝ એ 80% એબ્સોર્બ થઈ ગયું છે અને 20% રિફ્લેક્ટ થયું છે, તો જે રિફ્લેક્ટ થયું છે એને તમે ડિટરમાઇન, એને તમે ફાઇન્ડ આઉટ કરો છો, દેટ ઇઝ નથિંગ બટ ધી અલ્બેડો. સરફેસના ઉપર ડિપેન્ડ કરે છે. અગર તમારી વ્હાઇટ સરફેસ હશે ને તો તમારું એબ્સોર્પ્શન ઓછું હશે, અને અગર તમારી બ્લેક સરફેસ હશે તો તમારું એબ્સોર્પ્શન વધારે હશે. ખબર પડે છે હું શું કહેવા માંગુ છું? એ એવરીવન, યસ મેમ. બીજી એક ફિગરને હું શેર કરું છું, એના પરથી તમને આઈડિયા આવશે. દેખાય છે તમને લોકોને? લો અલ્બેડો. હાઈ અલ્બેડો ક્યારે હોય છે? કે જ્યારે તમારી સરફેસ ઓર તમારો ઓબ્જેક્ટ જે હોય છે એ વ્હાઈટ કલરનું હોય છે. કોઈક વાર છે ને આપણે એવું હોય છે કે બહુ બ્લેક કલરના કપડાં પહેરેલા હોય ને તો આપણને ગરમી વધારે લાગતી હોય કમ્પેર ટુ ધી વ્હાઈટ કલર. ખબર છે તમને બધી? એવી ખબર છે કોઈને? હા મેમ. જે વસ્તુ એ તમારા રેડિયેશનને વધારે એબ્સોર્બ કરે. એટલે ફોર એક્ઝામ્પલ આપણે લઈએ કે આપણું રોડ છે, આપણો રોડ છે તો એ વધારે હીટને એબ્સોર્બ કરતું જાય છે કમ્પેર ટુ ધી આઈસ. જે બરફ હોય છે એ બરફ ઓછું એબ્સોર્બ કરે છે કારણ કે એની સરફેસ વ્હાઈટ છે, અને રોડ છે તો એ વધારે એબ્સોર્બ કરે છે કારણ કે એની સરફેસ બ્લેક છે. એટલે આઈસનો અલ્બેડો વધારે હોય છે કારણ કે એમાંથી તમારું રિફ્લેક્શન વધારે પર્સન્ટેજ થતું હોય છે, જ્યારે રોડનો અલ્બેડો ઓછો છે કારણ કે એમાંથી રિફ્લેક્શન ઓછા પર્સન્ટ થતું હોય છે. અલ્બેડો એટલે મીનિંગ એવો છે કે તમારી કેટલા અમાઉન્ટ ઓફ એનર્જી રિફ્લેક્ટ થઈ છે, એબ્સોર્બની નથી શોધવાની. જેટલા અમાઉન્ટ ઓફ એનર્જી રિફ્લેક્ટ થઈ છે એ ટર્મ જે રિફર કરે છે દેટ ઇઝ યોર અલ્બેડો. ક્લિયર એવરીવન? હેલો. યસ મેમ. યસ. ઓકે, આપણે પાંચ ડેફિનેશન આપણે લખી દઈએ. સિમ્પલ સ્મોલ વેમાં જ લખવાની છે. અમુકમાં ફિગર છે, અમુકમાં ફિગર નથી. લખી દઈએ આપણે, એટલે હું નેક્સ્ટ ટાઈમ તમને લોકોને પૂછું ને તો યાદ રહેશે તમને. યસ. ઓકે એવરીવન. ઓકે ઓકે મેમ. ઓકે ઓકે. ફર્સ્ટ ઇઝ ધ માસ ડિફ્યુઝન લખ્યું, એના પછી એડવેક્શન.
to the horizontal. एक सेंटेंस लिखो रेगो एक पहला सेंटेंस लिखो एडवेक्शन इज वन वे ऑफ ट्रांसपोर्टेशन it often refers to horizontal transportation of heat, moisture, humidity, salinity, etc. Full stop. The term is used in meteorology study. To understand the horizontal motion of atmospheric properties. Full stop. Next terminology, that is convection. Which describes the vertical transport of or vertical transportation of atmospheric properties. Warmer area to cooler one. Full stop. It is sometimes used interchangeably with thunderstorms. Thunder chat માં લખું છું જોઈ લેજો સ્પેલિંગ thunderstorms
Next is Thank you, Garvit. Next terminology is dispersion. Dispersion is defined as the horizontal and vertical transportation of atmospheric properties from higher concentration to lower concentration region. Full stop. Next is albedo. Sabse pehla meri figure draw karo albedo ki. A figure draw karo cho. Yes. Okay, share sahi ne badane. Yes, ma'am. Okay. સિમ્પલ જ છે. Done, ma'am.
Thank you, ma'am. Thank you, ma'am. Thank you, ma'am.